નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે માનો કે ચાલુ પરીક્ષા દરમિયાન કોઈ એક પેપર તમારું ખરાબ જાય અને તમે ચિંતામાં પડી જાઓ કે ભાઈ મારું પેપર ખરાબ ગયું છે, હવે હું આમાં શું કરું. તો એ સિચ્યુએશનમાંથી બહાર નીકળવું અને બેકઅપ પ્લાન કઈ રીતે રાખવો એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું. વિદ્યાર્થી મિત્રો, પોસિબલ છે કે પરીક્ષા દરમિયાન કોઈ એક પેપર હાર્ડ નીકળ્યું અથવા તો તમે તૈયારી કરી હતી એવું ન આવ્યું, કઈ બીજું આવ્યું અને પેપર ખરાબ ગયું. તમને એવું લાગે તો તમે ઘણા બધા સાયકોલોજીકલ પ્રેશરમાં આવી જશો ને એની અસર બાકીના પેપર ઉપર 100% પડશે, તમને ખબર જ છે. અને એના કારણે પોસિબલ છે કે તમારી ઓલ ઓવર એક્ઝામ છે એ પણ બગડી જાય, કોલેપ્સ થઈ જાય અને રિઝલ્ટ ઉપર એની મેસિવ અસર પડે અને રિઝલ્ટ ખરાબ આવે. આવું થાય છે. લોટ્સ ઓફ ફ્રેન્ડ સાથે ભૂતકાળમાં પણ થયું છે, તમારી સાથે પણ આવું થઈ શકે. તો દોસ્તો, આનું સિમ્પલ અને સાઇડ સોલ્યુશન ઈ છે. હું તમને એક પ્રશ્ન પૂછું કે પેપર ખરાબ ગયું એની વ્યાખ્યા તમારા મનમાં શું છે? તમે કોને પેપર ખરાબ ગયું એવું ગણો છો? તમારામાંથી મોસ્ટ ઓફ સ્ટુડન્ટ 2 કે 3 દાખલા ન આવડે, 2 કે 3 પ્રશ્ન છૂટી જાય અથવા તો છેલ્લો વિભાગ લખવામાં ટાઈમ ઘટે છે, છેલ્લે 15-20 મિનિટનો ટાઈમ ઘટે, 2-5 દાખલા લખવાના, 2-5 પ્રશ્નો લખવાના રહી જાય, એને પેપર ખરાબ ગયું ગણે છે. એમાં રાઈટ ઓર એમાં રાઈટ? મારી વાત સાચી હોય નીચે કમેન્ટ જરૂર કરજો. તો દોસ્તો, પહેલા તમને કહી દઉં કે માત્ર 2-3 દાખલા, 2-3 પ્રશ્નો ન આવડે એનાથી પેપર ખરાબ ગયું ન કહેવાય. તમારું પેપર ખરાબ ગયું ત્યારે કહેવાય કે તમે પેપરના આગલા દિવસે બીમાર પડી ગયા, પેપરના આગલા દિવસે વાંચી નથી શક્યા અને બીજા દિવસે પેપર દેવા ગયા અને તમે વાંચ્યું તો એના કરતા વિરુદ્ધ પૂછાણું અને ઓલમોસ્ટ 60% પેપર તમે લખી નથી શક્યા પ્રોપરલી. લખી નથી શક્યા પ્રોપરલી, શબ્દો ખાસ ધ્યાન રાખજો. તો અને તો જ એ પેપર ખરાબ ગયું કહેવાય. એટલે પહેલા તો મનમાંથી ટોટલી વાહિયાત વિચાર કાઢી નાખી દો તમે બહાર કે ભાઈ મારું પેપર ખરાબ ગયું, જરાય ખરાબ નથી ગયું છે. માત્ર 2-3 દાખલા, 2-3 પ્રશ્નો ના આવે. પાસિંગ માર્ક્સ આપણા દેશની અંદર 33% તમને આપે છે. 100 માંથી 33% માર્ક્સ તમે લઈ આવો એટલે તમે પાસ. 80 માર્ક્સનું પેપર છે જે લોકોને એને 25 થી 26 માર્ક આપણે એવરેજ પકડી લઈએ કે 26 માર્ક આવી જાય તો એ લોકો પાસ છે. તો દોસ્તો, આનો મતલબ એ થાય કે 33% સિવાયનું કદાચ તમને ન આવડ્યું હોય ને તમામ વસ્તુ, તોય તમારું પેપર ખરાબ ગયું ન કહેવાય. હા, સ્કોરિંગ કરવામાં ઓબ્વિયસલી તમને પ્રોબ્લેમ થાય એક વિષયમાં જેમાં તમારું ખરાબ ગયું હોય તો આનો બહાર નીકળવાનો પહેલો અને સચોટ રસ્તો એ છે કે જે પેપર તમે દીધું છે ને, જે પેપર લખાઈ ગયું છે ને, બસ એના વિશે ભૂલી જાઓ. માઇન્ડમાંથી એ મગજમાંથી કાઢી નાખો. એ ભૂસું ભરાઈ ગયું હોય કે મારું પેપર ખરાબ ગયું છે. 2-3 દાખલા રહી ગયા તો રહી ગયા. હવે તમે વિચાર કરો તો ફરી જશે એનાથી. તમે ત્યાં બેઠા બેઠા ચિંતા કરી રાખો મારું પેપર ખરાબ ગયું, મારું પેપર ખરાબ ગયું, તો એના શું તમારું પેપર સુધરી જાય? કાંઈ નથી થવાનું. ટાઈમ ઇઝ ઓવર. ટાઈમ નીકળી ગયો એકવાર હાથમાંથી એટલે પૂરું. જો તમે આવો થિંકિંગ કરી રાખશો ને કે ઓહો મારે તો પેપર ખરાબ ગયું, મારું રિઝલ્ટ બગડશે, આ મને ખીજાશે ને આમ તેમ, મેં મહેનત કરી આમ, ભાઈ જે થવાનું તો થઈ ગયું, એ તમે બદલી શકવાના નથી. પણ ભવિષ્ય તમારા હાથમાં છે, ભૂતકાળ તમારા હાથમાં નથી. તમે વર્તમાનમાં ભૂતકાળનો વિચાર કરીને ભવિષ્ય સ્પોઇલ કરો, એવું નહીં કરવાનું. હવે પછીનું પેપર છે ને એમાં પૂરું ફોકસ કરો. પોસિબલ છે કે હવે પછીના પેપરમાં તમે 60 માર્ક્સ લેવાના હતા બદલે 80 માર્ક્સ લઈ આવશો, એટલે 20 માર્ક જે ઓલા પેપરમાં કટ થઈ એમાં આવી જશે ને તમારું સેટલમેન્ટ થઈ જશે કમ્પ્લીટ. માનો કે 50 માર્ક્સનું ખરાબ ગયું, એવું ન બને, ભગવાન કરે તમારે યાર કોઈ જેવું ન થાય, પણ ઇનકેસ થાય તો એ બીજા વિષયમાં તમારે 3 વિષયમાં, બાકીના 3 વિષયમાં તમારી 50 માર્ક્સ સરભર કરવા પડે, પણ તમારું ઓવરઓલ રિઝલ્ટ ઉપર કોઈ અસર પડવા નથી. માત્ર અને માત્ર માનસિક વાહિયાત વિચાર, માનસિક ટેન્શન અને તમારે અવેરનેસની અભાવે તમે લોકો મનમાં એવું ધારી લ્યો છો કે મારું પેપર ખરાબ છે અને ઓવરઓલ અસર પડશે. દોસ્તો, મારું મોટિવ, આ ચેનલનો મોટિવ છે તમને ટેન્શનમાંથી બહાર લઈ આવવા અને વિદ્યાર્થીઓને વધારે મદદ થાય ફિઝિકલી અને મેન્ટલી બોથ. એના માટે આપણે વિડીયો બનાવીએ છીએ અહીંયા. તમને એનાથી હેલ્પ મળે છે, તમારા તરફથી ઘણો બધો સારો પ્રતિસાદ મળે છે. તો દોસ્તો, આજના વિડીયો બસ આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો. કોઈ ક્વેશ્ચન રહી ગયો હોય તો જરૂર કહેજો. બાકી હા, ટેન્શન દૂર કરી આરામથી 2-3 દાખલા જે પેપર ખરાબ ગયું ન કહેવાય કાઢ નાખો અને બીજા વિષયની અંદર ફૂલ મહેનત કરો, જેથી પૂરા માર્ક્સ તમે લઈ આવી શકો.